વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. રીંગણનો ઓળો શિયાળામાં બાજરીના રોટલા સાથે ખવાય છે અને બાજરીના રોટલાની રેસીપી ઓલરેડી મારી ચેનલ પર આપેલી જ છે. તો આજે આપણે રીંગણનો ઓળો બનાવતા શીખીશું. તો તેના માટે એક રીંગણ લીધેલું છે, 2 ટામેટા તેને ઝીણા કાપી લીધેલા છે, 1 નંગ સૂકી ડુંગળી તેને પણ કાપેલી છે, 5 લીલી ડુંગળી, 1 ચમચી લીલું લસણ, 1 ચમચી કોથમીર, 1 ચમચી આદુ મરચાની પેસ્ટ. ડુંગળી આપણે કોઈ પણ એક પણ લઈ શકાય છે. 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, ચપટી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, ચપટી હિંગ અને 4 ચમચી તેલ. તો બનાવવાની શરૂઆત કરીએ. પહેલા આપણે રીંગણને તેલથી ગ્રીસ કરી લઈએ. જે આ ભાગ છે એ આપણે થોડું નીકાળી દઈશું. જ્યારે આપણે ઓળા માટે રીંગણ લેતા હોય ત્યારે તેને બરાબર જોઈને લેવાનું. હવે રીંગણ ઉપર તેલ અથવા પાણી પણ લગાવી શકાય છે. આ રીતે આપણે તેલ લગાવી દઈએ જેથી તેની સાલ આસાનીથી નીકળી જાય. રીંગણને બરાબર તેલ લગાવીને તૈયાર થઈ ગયું છે. હવે રીંગણને આપણે શેકવા મૂકી તે પહેલા આપણે થોડા એને આ રીતે કટ આપી દેવું. આ રીતે 1-2 જગ્યાએ આપણે કટ આપીને તૈયાર કરવું. ત્યારબાદ આપણે રીંગણને શેકાવા માટે મૂકી દઈએ. એક સાઈડથી થોડું શેકાય એટલે આપણે રીંગણ આ રીતે ફેરવતા જઈશું. જ્યારે આપણે ઓળો બનાવતા હોય ત્યારે રીંગણ એકદમ ફ્રેશ હોય એવું જ લેવાનું. રીંગણને આપણે શેકાઈ જાય તો આ રીતે ચેક કરી લેવું. થોડું પોચું થઈ જાય એટલે આપણું રીંગણ એકદમ શેકાઈને તૈયાર છે. તો તેને આપણે નીચે થોડી વાર ઠંડુ થવા માટે મૂકી દઈએ. હવે રીંગણ સરસ ઠંડુ થઈ ગયું છે. તેને આપણે છાલ ઉતારી લઈએ. રીંગણ ફોલાઈને તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે કટ કરી લઈએ. ચેક પણ કરતા જવાનું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. રીંગણ કટ થઈને તૈયાર છે. હવે આપણે વઘાર કરીશું. હવે એક કડાઈ લઈ તેમાં આપણે તેલ એડ કરી દઈએ. 4 ચમચી આપણે તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જીરું એડ કરી દઈએ. જીરું થઈ જાય એટલે તેમાં હિંગ, હળદર, ત્યારબાદ આપણે જે સૂકી ડુંગળી લીધી છે તે એડ કરીશું. મિક્સ કરી લઈએ. સૂકી ડુંગળી થોડી સંતાય ત્યારબાદ આપણે લીલી ડુંગળી એડ કરીશું. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. કોઈ પણ એક ડુંગળી લેવી હોય તો પણ લઈ શકાય, સૂકી અથવા તો લીલી ડુંગળી. હવે તેને થોડી વાર માટે 1 મિનિટ માટે ચડવા દઈએ. હવે તેમાં ટમેટા એડ કરી દઈએ. બરાબર હલાવીને તેને પણ ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. ટમેટા સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં લીલું લસણ એડ કરી દઈએ અને આદુ મરચાની પેસ્ટ પણ એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. લીલું લસણ ન હોય તો સૂકું લસણ પણ નાખી શકાય છે. હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે મસાલા કરી લઈએ. ધાણા જીરું પાવડર, ગરમ મસાલો ન નાખો તો પણ ચાલે. ખાંડ, ઓળાની અંદર તમને ખાંડનો ટેસ્ટ ન ભાવતો હોય તો ન નાખો તો પણ ચાલે. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે જે રીંગણ શેકીને તૈયાર કર્યું છે તે એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ.
અત્યારે મેં મરચાંની પેસ્ટ નાખેલી છે. તે ન નાખવી હોય, લાલ મરચું નાખવું હોય તો નાખી શકાય છે. ઓળાને આપણે 2 મિનિટ માટે ચડવા દઈએ. હવે આપણે લાસ્ટમાં થોડાક ધાણા એડ કરી દઈએ. મિક્સ કરી લઈએ. હવે આપણો ઓળો એકદમ તૈયાર છે. તેને આપણે નીચે ઉતારી લઈએ. તૈયાર છે રીંગણનો ઓળો. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તેને મેં બાજરીનો રોટલો, ગોળ અને ડુંગળી સાથે સર્વ કરેલો છે. અને તેની સાથે મસાલા છાશ લઈએ તો સ્વાદમાં સુગંધ પડી જશે. બાજરીના રોટલાની રેસીપી સ્ક્રીન પર આપેલી છે. તો આ વિન્ટરમાં તમે રીંગણનો ઓળો અને બાજરીનો રોટલો જરૂરથી બનાવજો. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.